વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ. આજે આપણે મરચાંનું અથાણું બનાવીશું. તેમાં મેઇન તો આચાર સંભાર બનાવવામાં ધ્યાન રાખવાનું હોય છે. એકવાર આચાર સંભાર વ્યવસ્થિત સરસ રીતે બની ગયો તો મરચાંને આપણે 6 થી 8 મહિના સુધી રાખી શકાય છે. તો આખો વિડીયો સ્ટેપ બાય સ્ટેપ જરૂરથી જોજો. તો તેના માટે 200 ગ્રામ મેથીના કુરિયા લીધેલા છે, 50 ગ્રામ રાઈના કુરિયા, 300 ગ્રામ મીઠું, 1/4 કપ લાલ મરચું પાવડર, 1/4 કપ ખાંડ, 2 તજના ટુકડા, 7 થી 8 મરી અને 7 થી 8 લવિંગ લીધેલા છે, 1 ટેબલસ્પૂન વરિયાળી, 1 ટેબલસ્પૂન હિંગ, 1 ટેબલસ્પૂન હળદર અને 500 ગ્રામ તેલ લીધેલું છે. તેલને આપણે ગરમ થવા માટે મૂકી દીધેલું છે. હવે એક તપેલી લઈ તેમાં આપણે મીઠું નાખીશું. મીઠાને આપણે આ રીતે તળિયા પર એકદમ સરસ રીતે પાથરી દઈશું. તેના ઉપર મેથીના કુરિયા નાખીશું. તેના ઉપર લવિંગ મૂકીશું, હિંગ નાખીશું, થોડી નાખીશું અને થોડી વધારી દઈએ. આ રીતે તેલ ગરમ થાય અને તેમાંથી ધુમાડા નીકળવા લાગે એવું તેલ ગરમ કરીને તૈયાર કરવાનું છે. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તેને આપણે નીચે ઉતારી લઈશું. તેલ નીચે ઉતાર્યા બાદ તેને 1 થી 2 મિનિટ માટે થોડી વાર આમ જ રહેવા દેવું. તેમાંથી ધુમાડા થોડા નીકળતા ઓછા થાય ત્યારબાદ જ તેને આપણે મેથીના બોળામાં એડ કરીશું. હવે તેલમાંથી ધુમાડા થોડા નીકળતા ઓછા થઈ ગયા છે. હવે આપણે કુરિયાની અંદર તેલ રેડીશું. હવે તેને ઢાંકી દઈએ. આ રીતે થોડું હલાવી લેવું એટલે તેલ બરાબર બધે મિક્સ થઈ જાય. બધું મિક્સ કરી લઈએ. જરૂર લાગે તો તેલ તમે વધારે અત્યારે એડ કરી શકો, પણ અત્યારે આપણું તેલ બરાબર છે. હવે બધું જ બરાબર મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આપણે રાઈના કુરિયા નાખીશું. તજના ટુકડા પણ નાખીશું. હવે જે આપણે વધારેલી હતી હિંગ તે નાખીશું. મિક્સ કરી લઈએ. હવે વરિયાળી નાખીશું, હળદર નાખીશું. ફરી તેને બધું મિક્સ કરી લઈએ. હવે આપણો આ આચાર મસાલો વઘારીને તૈયાર થઈ ગયો છે. તેને ઢાંકીને આપણે ઠંડો થાય ત્યાં સુધી રહેવા દઈશું. ત્યારબાદ તેમાં આપણે લાલ મરચું અને ખાંડ નાખીશું. ત્યાં સુધી આપણે રહેવા દઈએ. હવે આપણે જે આચાર બનાવેલો છે તે એકદમ સરસ ઠંડો થઈને તૈયાર થઈ ગયો છે. તેને આ રીતે મિક્સ કરી લઈએ. હવે તેમાં ખાંડ નાખીશું. બધું બરાબર મિક્સ કરી લઈએ. એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં. હવે આ બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આ આચારમાંથી થોડો આચાર બીજા બાઉલમાં લઈ લઈશું. આ આચારમાં આપણે મરચાં ભરીને તૈયાર કરીશું. આ આચાર આપણે કેરીનું અથાણું અને ગુંદાના અથાણા બનાવવામાં બનાવીશું. તો તેના માટે લાલ મરચું નાખીશું. આ આપણે મરચાં માટેનો આચાર મસાલો તૈયાર કરેલો છે. તેમાં આપણે લીંબુ નાખીશું. અત્યારે મેં આટલા બોળામાં અડધું લીંબુનું ફાડું નાખેલું છે. હવે બધું બરાબર મિક્સ કરી લઈએ. મસાલો બધો જ બરાબર તૈયાર થઈ ગયો છે. હવે આપણે મરચાં કાપી લઈશું. આ રીતે થોડા થોડા બી કાઢવા હોય તો બી અને નસ કાઢીને તૈયાર કરીશું. આખા ભરીને કરવા હોય તો એ રીતે પણ તમે કરી શકો છો. જે રીતે તમને પસંદ હોય એ રીતે તમે મરચાંના ટુકડા કરી શકો. આ રીતે અંદરથી બી હોય તે નીકાળી દેશું. તમારે આ રીતે નસ કાઢવી હોય તો આ પણ તમે નીકાળી શકો છો.
અથવા તો તમને તીખા પસંદ હોય તો તમે આ જ રીતે અત્યારે જે રીતે હું કરું છું એ રીતે બનાવી શકો છો. અત્યારે મેં 250 ગ્રામ મરચાં લીધેલા છે. મરચાં તમને જેવા પસંદ હોય, અલગ અલગ જે રીતના લાલ, લીલા જે રીતના પસંદ હોય એ રીતે તમે મરચાં લઈ શકો છો. અત્યારે મેં બંને મરચાં મિક્સ લીધેલા છે. હવે આપણે બધા જ મરચાં કપાઈને તૈયાર થઈ ગયા છે અને આપણો આચાર મસાલો મરચાંનો પણ રેડી છે. હવે આપણે મરચાં તેમાં નાખીશું. આ રીતે મરચાંમાં આચાર બધો બરાબર મિક્સ થાય એ રીતે બધું જ બરાબર મિક્સ કરી લઈશું. આપણું મરચાંનું અથાણું તૈયાર થઈ ગયું છે. તો આ રીતે તમે પણ મરચાંનું અથાણું જરૂરથી બનાવજો. અને આ રીતે મેથીના કુરિયાનું અથાણું જે બનાવેલું છે તે એકદમ સરસ ટેસ્ટી લાગે છે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ અમારી સાથે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.